હાય ફ્રેન્ડ્સ, રવિવારની બપોર હોય, જલપા હાજર હોય તો સીધી વાત છે કે તમારે અત્યારે ફરવા જવાનું છે. અને એટલે જ જલપા તમને લઈ આવી છે બરોડાની પિકાસો મલ્ટી કુઝિન રેસ્ટોરન્ટમાં. અહીંની લિજ્જતદાર વાનગી શીખવા અને લાજવાબ રેસ્ટોરન્ટને માણવા માટે હું તો ખૂબ જ ઉત્સુક છું, તમે પણ હશો જ. તો ચાલો શરૂ કરીએ આ સફર. ચાઇનીઝ, ઇટાલિયન, થાઈ તથા કેરેલિયન ફૂડની વેરાઇટીઝ અવેલેબલ છે. ફેમિલીની ફેવરેટ ડિશ છે અપમ એન્ડ સ્ટીમ. તો જ્યારે પણ અમને એ જમવાનું મન થાય, વી ઓલ કમ ટુ પિકાસા, બરોડાઝ ઓનલી ફાઇન ડાઇનિંગ રેસ્ટોરન્ટ. અહીંયા સર્વિસ, આમ્બિયન્સ કંઈ પણ લઈ લો, ઇટ્સ ક્લાસ. ઇટ્સ એન એક્સપિરિયન્સ એઝ એક્ઝોટિક એઝ પાબ્લો પિકાસોઝ પિક્ચર્સ. ઇટ્સ વેરી ડિલિશિયસ. અને આજે જે મેં ઓર્ડર કર્યું છે, રિપીટ ઓર્ડર છે અપમ. હું આ નોર્મલી જ્યારે પણ અહીંયા વિઝિટમાં આવું છું ત્યારે આ અપમ લેતો હોઉં છું. ઇટ ઇઝ વેરી ડિલિશિયસ, યુ શુડ ઓલ્સો ટ્રાય ધીસ. પિકાસો રેસ્ટોરન્ટમાં મહિનામાં એક બે વખત તો આવું થતું હોય. દરેક વખતે ફૂડની ક્વોલિટી સેમ હોય છે અને ઘણી સારી ક્વોલિટી હોય છે, પ્લસ એટમોસ્ફિયર અને સર્વિસ પણ ઘણી સારી છે. ઇટ્સ ગુડ ટુ હેવ અ લંચ એટ પિકાસો રેસ્ટોરન્ટ. પિકાસો મલ્ટી કુઝિન રેસ્ટોરન્ટની એક વાનગી ચાખોને બીજી ભૂલો એવી હોય છે. એમાંથી શેફ મનોજ આપણને કઈ વાનગી શીખવશે, મળી લઈએ એમને. શેફ મનોજ, આપ યહાં પે રેસિપી સિખાને વાલે હો? હા જી. કોન સી રેસીપી સિખાને વાલે? મેં ફેવરેટ ડિશ નામ હૈ ઉસકા ફતિયાર, વો સ્ટાર્ટર હૈ યહાં કા જી, વો બહોત હી મતલબ ફેમસ હૈ યહાં કા, ઉસી કા મેં યહાં અભી બનાને જા રહા હું. જી, ફતિયાર હૈ ઓર સ્ટાર્ટર સે સર્વ હોતા હૈ? હા જી. તો નામ સે તો કુછ પતા નહીં ચલ રહા કે કોન કોન સે ઇન્ગ્રેડિયન્ટ્સ લિયે જી જી કોન કોન સે ઇન્ગ્રેડિયન્ટ્સ લિયે હૈ બનાને? વો તો મેં અભી આપકો યહાં સબ રેડી કરકે રખા હૈ. જૈસે કી મેરા પાસ પનીર હૈ જી, પાલક હૈ બ્લંચ ક્યા હુઆ જી, ઓર ચોપ ચિલ્લી હૈ, ગ્રેટેડ ચીઝ હૈ, ઓર હેંગ કટ. પતિયાર વાનગીને બનતા સમય કેટલો લાગે છે? સમય મિનિમમ 10 થી 12 મિનિટ લાગે. જી, તો શરૂઆત કરી દઈએ? હા જી. જી, એક ટેબલ સ્પૂન ઓઇલ ડાલેંગે, ગાર્લિક એક ટી સ્પૂન ડાલેંગે. જી, ઉસકે બાદ યે થોડા દેર તક ચલાએંગે. જી, ગ્રીન ચિલ્લી ચોપ ડાલેંગે એક ચમચ, ટી સ્પૂન મત. બ્લાન્ચ ક્યા હુઆ સ્પિનેચ જી, ટુ ટેબલ સ્પૂન જી, બે ટેબલ સ્પૂન બ્લાન્ચ કરેલી પાલક લઈ લેજો. યસ યસ મેમ. ઉસકે બાદ મેં ઇસકો બરાબર થોડા ભૂન લે જી. હાફ ટી સ્પૂન સોલ્ટ ડાલને કા જી. ઇસકો બરાબર મતલબ પાણી ઇસકો જૈસે સૂખ જાના થા જી. ડાલના બરાબર મિક્સ કરને કા. उसके बाद इसमें चाट मसाला हाफ टी स्पून, थोड़ा सा मतलब पिंच भर जी ब्लैक सॉल्ट जी, हाफ टी स्पून रेड चिल्ली जी पाउडर, अर्धी टी स्पून लाल मिर्च पाउडर नाइस. यस શેફ, આપ અભી જો રેસીપી બના રહે હો વો તો યહાં જો લોગ આતે ઉનકી ફેવરિટ હૈ. યસ. પર આપકી ફેવરિટ રેસીપી કોન સી હૈ યહાં કી? યહાં કા મેરા ફેવરિટ રેસીપી હૈ મેડમ, એક મેઈન કોર્સ મેં જિસકા નામ હૈ
स्टफ कैनोली विथ कॉटेज चीज वो इटालियन का है। उसके बाद इसमें लास्ट में चीज डाल देने का जी। 1 टेबल स्पून हैंग कर्ड जी मिक्स करने का चीज नाखी ने बधु मिक्स करया पछी मस्को दही नाखिए छे 1 टेबल स्पून 1 टेबल स्पून जी। बस ये हो गया, इसका फिलिंग रेडी हो गया जी। अब इसको मैं उतारेंगे, प्लेट में रखेंगे। शेफ स्टफ तैयार થઈ ગયો છે, હવે શું કરવાનું છે? આપ ઉસકે અંદર ફિલિંગ કરેંગે જી। जैसे कि मैं ये फट्टा है इसमें मैदा है हाँ। और इसमें थोड़ा सा ऑयल डाल के और 1/2 टीस्पून नमक डाल के मैं लगा के इसको रेडी करके रखा हूँ जी। એટલે મેંદો લેવાનો છે, એમાં થોડું તેલ અને મીઠું નાખીને લોટ બાંધીને આવી રીતે પૂરી તૈયાર કરી। પૂરી તૈયાર હા। उसके बाद मैं स्टॉपिंग करेंगे, इसको हल्का सा पानी लगाएंगे साइड में जी। उसके बाद स्टॉप, ये मसाला जो रेडी है हाँ। इसको इसके अंदर स्टॉपिंग करने का, जैसे कि ऐसे कर એની કિનારી પર પાણી લગાવી દીધું તું, એટલે એને સીલ કરવું હોય તો કરી શકાય। યસ યસ। અને એક પૂરીમાં લગભગ 1 ટીસ્પૂન જેટલું સ્ટફ લઈ ગઈ છે જી। એક પોર્શન સર્વ કરવું હોય આ સ્ટાર્ટર, તો એમાં કેટલા પીસીસ આવે છે? 7 પીસ। 7 પીસ આવે છે હા। इसको जो है ना इसमें बराबर, मतलब इसको चिपकाना पड़ता है, नहीं तो इसमें क्या चीज़ डाला हुआ रहता ना वो अगर बराबर नहीं इसमें पानी डाल के चिपकाता है तो वो चीज़ वापस तेल जब फ्राई होता है उस टाइम निकल भी सकता है जी। स्टफिंग अपना रेडी जी। शेफ तड़ी लेंगे? यस जी। ये मीडियम आंच में तलने के लिए जी। इसको क्या फास्ट में तलने से तुरंत मतलब जल जाता है, तो जलने से अंदर कच्चा रहता है इसका जो पट्टा है। जो फास्ट तापे तड़ी है तो बाहर नू जो पर से जल्दी ब्राउन થઈ જશે। यस यस। અને અંદર થી કદાચ થોડું કાચું રહી જાય। પત્યાશ જે રીતે તૈયાર થઈ રહ્યા છે એ જોઈ એવું લાગે છે કે ગુજરાતી રેસીપી જે છે ઘૂઘરા એ સ્વીટ હોય છે, લગભગ સરખા જ લાગે છે, પણ આ એક લેબનીઝ સ્ટાર્ટર તરીકે સર્વ થાય છે। શેફ અને ક્યાં સુધી તળવાના છે ને કેવા થાય ત્યાં સુધી તળવાના છે? બ્રાઉન જેસે હો જાય જી। બ્રાઉન હો જાના છે ઇસકો નિકાલ દેને કા જી। જેસે કે અબ યે तैयार हो गया जी, लगभग तरह ही गया। शेफ हवे शू करवानी छे? अब मैं इसका सॉस बनाने जा रहा हूँ जो कि उसके साथ सर्विस करेंगे जी। 2 टेबल स्पून ऑयल डाला जी। 1 टी स्पून गार्लिक जी। 2 टी स्पून एकदम झीणू समारेलू लहसुन नाखे गार्निश थोड़ा ब्राउन करके जी। 1 टी स्पून रेड चिल्ली पाउडर, 3 टेबल स्पून टमाटर सॉस जी। एक लेबनीज स्टार्टर तैयार થઈ રહ્યું છે અને એને સોસ સાથે સર્વ કરવાનું છે। સર્વ કરવાનું છે તો હો ગયા જી। इसके बाद मेयोनीज 2 टेबल स्पून मेयोनीज। स्टार्टर अब रेडी हो गया, अब इसको सर्व करने के लिए प्लेट में हम सजा देते हैं।
गार्निश करेली प्लेट छे एम ज सर्व करिए। अब इसका सॉस में जी ये सॉस तैयार करियो छे इनी साथे सर्व करिए। सर्व करिए बस ये रेडी। લેબનીઝ સ્ટાર્ટર ફતિયાર સર્વ કરવા માટે તૈયાર છે। ફતિયાર બનાવવા માટે જોઈશે સ્ટફિંગ માટે તેલ 1 ટેબલસ્પૂન, જીણું સમારેલું લસણ 1 ટીસ્પૂન, જીણા સમારેલા લીલા મરચા 1 ટીસ્પૂન, બ્લાન્ચ કરેલી પાલક 2 ટેબલસ્પૂન, મીઠું 1/2 ટીસ્પૂન, છીણેલું પનીર 3 ટેબલસ્પૂન, ચાટ મસાલો 1/2 ટીસ્પૂન, સંચર પાવડર ચપટી, લાલ મરચું પાવડર 1/2 ટીસ્પૂન, છીણેલું ચીઝ 1 ટેબલસ્પૂન, દહીંનો મસ્કો 1 ટેબલસ્પૂન, મેંદાની તૈયાર કરેલી પૂરી 7-8 નંગ, તેલ તળવા માટે, સોસ બનાવવા માટે તેલ 2 ટેબલસ્પૂન, ઝીણું સમારેલું લસણ 2 ટીસ્પૂન, લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન, ટમેટો સોસ 3 ટેબલસ્પૂન, મેયોનીઝ 2 ટેબલસ્પૂન। ફતિયાર બનાવવા માટેની રીત, સૌ પ્રથમ એક પેનમાં તેલ લઈ તેમાં ઝીણું સમારેલું લસણ લઈ સાતળો, હવે તેમાં ઝીણા સમારેલા લીલા મરચા, બ્લાન્ચ કરેલી પાલક, મીઠું ઉમેરી 5 મિનિટ માટે કૂક કરો। હવે તેમાં છીણેલું પનીર, ચાટ મસાલો, સંચર પાવડર, લાલ મરચું પાવડર મિક્સ કરી તેમાં છીણેલું ચીઝ અને દહીંનો મસ્કો ઉમેરી બધું બરાબર મિક્સ કરી એક બાઉલમાં કાઢી લો। હવે મેંદાની તૈયાર પૂરી લઈ કિનારી પર પાણી લગાવી તેમાં તૈયાર કરેલું સ્ટફિંગ મૂકી પૂરીને ફોલ્ડ કરી સીલ કરી લો। તેને ગરમ તેલમાં બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લો। હવે અન્ય એક પેનમાં તેલ લઈ તેમાં ઝીણું સમારેલું લસણ લઈ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી સાંતળો, તેમાં લાલ મરચું પાવડર, ટમેટો સોસ, મેયોનીઝ ઉમેરી બધું બરાબર કૂક કરી લો। તેને એક બાઉલમાં કાઢી લો। સર્વિંગ પ્લેટમાં ફતિયાર લઈ તેને તૈયાર કરેલા સોસ સાથે સર્વ કરો। પિકાસો રેસ્ટોરન્ટની અત્યંત લોભામણી વાનગીઓની બ્યુટીમાં ઉમેરો કરે છે એમ્બિયન્સ, કાચની ફ્રેમ અને સુંદર લાઇટિંગ, કડી વુડન કલરથી શોભતું અહીંનું ફર્નિચર અહીંના એમ્બિયન્સમાં જાણે જાન રેડે છે। અંદર બે રેસ્ટોરન્ટ રન કરીએ છીએ, મને એક છે પિકાસો જે કે મલ્ટી કુઝિન રેસ્ટોરન્ટ છે અને એક પેરિયાર। તો પેરિયારમાં અમે લોકો ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ફૂડ સર્વ કરીએ છીએ, જેમાં કેરેલિયન એન્ડ આંધ્રા સ્ટાઇલનું ફૂડ સર્વ થાય છે। એ સિવાય અમારી પાસે બેન્ક્વેટ હોલ છે, બેન્ક્વેટમાં મતલબ અમે લોકો 50 માણસથી લઈને 2000 સુધીની કેટરિંગ કરીએ છીએ। આઉટડોર કેટરિંગમાં બહુ બધું એટલે અમારો બહુ મોટો ફ્લો છે, મોટી મોટી આઉટડોર કેટરિંગ છે। પછી ક્રિકેટ રિલેટેડ જેટલી બી મેચિસ થાય છે એની બધી કેટરિંગ અમે કરતા હોઈએ છીએ। એન્ડ એઝ આઈ ટોલ્ડ યુ કે એક પિકાસો જે મલ્ટી કુઝિન છે જેમાં પંજાબી, ચાઇનીઝ, થાઈ, કોન્ટી આ બધું સર્વ થાય છે અને પેરિયારમાં ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ફૂડ સર્વ થાય છે। પિકાસો રેસ્ટોરન્ટની બીજી બહેતરીન વાનગીથી આપણે પણ થઈશું માહિતગાર, કારણ કે શીખવવા માટે શેફ પૂરનસિંહ તૈયાર છે। શેફ કેસે હો? શેફ પહેલી જો રેસીપી થી વો લેબનીઝ કુઝિન સે થી જી, અબ દૂસરી આપ કોન સે સિખાને વાલે હો, કોન સી કુઝિન સે હૈ? અભી ચાઇનીઝ ડિશ હૈ ઓર ઉસકા નામ હૈ 712 વેજીટેબલ। 712 વેજીટેબલ મતલબ જુદા જુદા વેજીટેબલ્સ લીધા છે, કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ લીધા છે ઇસમે લિયે હૈ? મેડમ યે બ્રોકોલી જી, યે યલો કેપ્સિકમ, ઓનિયન, ચીલી ઓર પનીર એન્ડ સ્પિનચ और इसके सब मसाले हैं, गार्लिक और जिंजर, चिली पेस्ट, सोया सॉस, ये सब इसमें ऐड हुआ है। जी, बनता समय कितना लगे चावानी? मिनिमम 12-15 मिनट। 12-15 मिनट में थाई डिश तैयार, तो शुरुआत करें थाई? ओके। जी। इसमें मैडम हम सबसे पहले तेल डालेंगे। ये 2 टेबल स्पून तेल डाला जी, 1 टेबल स्पून गार्लिक डालेंगे
जी एक टेबलस्पून जिनस हमारे लो लसन नाखिए जी जी इसको थोड़ा सा इसको कुक करना पड़ेगा जी ये हल्का सा थोड़ा गरम हो जाएगा तेल में जी इसके बाद थोड़ा सा ये एक चम्मच ये अदरक डाला एक चम्मच ये सेलरी है इंग्लिश वेजिटेबल है अब इसमें हम ये वेजिटेबल ऐड करेंगे जी जैसे ये पालक है मिनिमम दो तीन लीव्स जितना है जी पालक डाला तीन से चार पीस पनीर के टुकड़े कटे हुए ट्रायंगल शेप में काटे लाशे पनीर के टुकड़े और ये तीन से चार पीस डालेंगे फंसी जी बेबी कॉर्न तीन से चार पीस जी तीन से चार पीस मशरूम जी ये कटे हुए मशरूम जी ये तीन से चार पीस रेड कैप्सिकम येलो कैप्सिकम तीन से चार पीस जी ऑनियन तीन से चार पीस ब्रोकली तीन से चार पीस ब्रोकली डाला जी अगर इसको स्पाइसी करना है थोड़ा सा तो दो तीन हरी मिर्च कटी हुई छोटी छोटी पीस स्पाइसी जो है तो थोड़ी वधारे ग्रीन चिली यूज करी शकिए छे अब इसको थोड़ा सा कुक करना पड़ेगा जी अब ये कुक हो गया है इसमें सॉस ऐड करेंगे ये एक आप इसमें चिली पेस्ट है सोया सॉस हल्का लाइट एक टेबल स्पून जी कुक करना है हमने यहाँ पे वेजिटेबल स्टॉक बना के रखा है जी ये वाला हाँ स्टॉक वाटर इसमें ऐड करने का कितना लगी है वेजिटेबल स्टॉक चार पाँच टेबल स्पून पाँच टेबल स्पून जी ओके लगभग पाँच टेबल स्पून जितलू वेजिटेबल स्टॉक लिए जी और क्या क्या वेजिटेबल्स में जी तैयार कर लो वेजिटेबल ये इसमें खाली से वेजिटेबल मिक्स वेजिटेबल होता है जैसे फंसी है गाजर है उसको उसमें डाल के उबालते हैं और वेजिटेबल छान लेते हैं और स्टॉक को इसमें डालते हैं वेजिटेबल जी अब इसमें ये डालना है सॉल्ट पेपर जी हल्का सा स्वाद अनुसार लगभग हाफ टी स्पून जितलू मीठू रखे छे और इसमें से थोड़ा सा अजीनोमोटो हाफ टेबल स्पून से भी कम जी और ये हाफ टेबल स्पून विनेगर બધા જ વેજીટેબલ્સ પહેલા એડ કરીએ છીએ પછી વેજીટેબલ સ્ટોક નાખીને કુક કરીએ છીએ અને ત્યારે જ બધા મસાલા એડ કરી દઈએ છીએ અબ યે હોને વાલા હે તૈયાર હો જાય અબ ઇસમે હમ લોગ યે યે ડાલેંગે ઇસકો કોર્ન ફ્લોર કા લિક્વિડ બનાયા હે ઇસકો થિક કરને કે લિયે જી ઇસમે કોર્ન ફ્લોર એડ કરેંગે કિટમાં નાખવાનું છે યે મિનિમમ 1 ટેબલ સ્પૂન બહોત હો ગયા જી ઇસકો થોડા થિક કરના પડતા થોડા કોર્ન ફ્લોર કો જી अब इसमें हमने ऊपर से स्प्रिंग ऑनियन डाला जी ये डैश कटी हुई स्प्रिंग ऑनियन जी ये तैयार हो गया है जी अब इसको हम इस प्लेट में डालेंगे जी फिर गैस बंद कर दिया ये बन गया आपका सेवन जेल वेजिटेबल બધા અલગ અલગ વેજીટેબલ્સ લીધા છે એટલે નામ અને સેવન જ્વેલ વેજીટેબલ્સ એવું આપ્યું છે ગાર્નિશિંગ આયેગા આઈસબર્ગ લેટોસ હે ઇંગ્લિશ વેજીટેબલ જી ઇ ડાલ દિયા લેટ્યુસ થી એને ગાર્નિશ કરીએ હા એ સ્પ્રિંગ ઓનિયન જી આપ ઇસકો ગરમ ગરમ સર્વ કર સકતે હો અને કોની સાથે સર્વ કરી શકો યે રાઈસ હો ગયા સ્ટીમ રાઈસ હો ગયા ઓર નૂડલ નૂડલ્સ અથવા સ્ટીમ રાઈસ બનને માંથી કોઈ પણ એક સાથે એને સર્વ કરી શકાય નૂડલ રાઈસ ઓન જી એક સરસ મજાની ચાઇનીઝ ડીશ 712 વેજીટેબલ સર્વ કરવા માટે તૈયાર છે જેને રાઈસ અથવા નૂડલ સાથે સર્વ કરી શકાય છે 712 વેજીટેબલ બનાવવા માટે જોઈશે તેલ 2 ટેબલસ્પૂન જીણું સમારેલું લસણ 1 ટેબલસ્પૂન જીણું સમારેલું આદુ 1 ટીસ્પૂન જીણી સમારેલી સેલરી 1 ટીસ્પૂન
મોટી સમારેલી પાલક 2-3 પાન, પનીર 3-4 ટુકડા, મોટી સમારેલી ફણસી 1 ટેબલ સ્પૂન, સમારેલા બેબીકોર્ન 3-4 ટુકડા, સમારેલા મશરૂમ 3-4 ટુકડા, મોટા સમારેલા લાલ કેપ્સિકમ 3-4 ટુકડા, મોટા સમારેલા પીળા કેપ્સિકમ 3-4 ટુકડા, મોટી સમારેલી ડુંગળી 3-4 ટુકડા, બ્રોકોલી 3-4 ટુકડા, સમારેલા લીલા મરચા 2-3 ટુકડા, રેડ ચીલી પેસ્ટ 1/2 ટેબલ સ્પૂન, સોયા સોસ 1 ટેબલ સ્પૂન, વેજીટેબલ સ્ટોક વોટર 4-5 ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ મુજબ, આજીનો મોટો 5 ટીસ્પૂન, વિનેગર 1/2 ટીસ્પૂન, પાણીમાં ઓગાળેલો કોર્નફ્લોર 1 ટેબલ સ્પૂન, સમારેલી લીલી ડુંગળી 1-2 ટેબલ સ્પૂન, ગાર્નિશિંગ માટે લેટસના પાન, સમારેલી લીલી ડુંગળી. 7-12 વેજીટેબલ બનાવવા માટેની રીત. સૌ પ્રથમ એક પેનમાં તેલ લઈ તેમાં ઝીણું સમારેલું લસણ, ઝીણા સમારેલું આદું, ઝીણી સમારેલી સેલેરીને સાંતળો, તેમાં મોટી સમારેલી પાલક, મોટા સમારેલા પનીર, લાંબી સમારેલી ફણસી, બેબીકોર્ન, સમારેલું મશરૂમ, મોટું સમારેલું લાલ કેપ્સિકમ, મોટું સમારેલું પીળું કેપ્સિકમ, સમારેલી ડુંગળી, બ્રોકોલી, લાંબા સમારેલા લીલા મરચા લઈ કૂક કરો. તેમાં રેડ ચીલી પેસ્ટ, સોયા સોસ, વેજીટેબલ સ્ટોક, મીઠું, આજીનો મોટો, વિનેગર લઈ બધું બરાબર મિક્સ કરી લો. તેમાં પાણીમાં ઓગાળેલો કોર્નફ્લોર, સમારેલી લીલી ડુંગળી લઈ બરાબર કૂક કરી સર્વિંગ બાઉલમાં લઈ ઉપર લેટસ અને લીલી ડુંગળીથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે 7-12 વેજીટેબલ. 60-65 વ્યક્તિઓની કેપેસિટી ધરાવતી પિકાસો રેસ્ટોરન્ટ ફેસ્ટિવલ્સ, બર્થડે પાર્ટીઝ કે એનિવર્સરી સેલિબ્રેટ કરવા માટેનું બેસ્ટ ઓપ્શન કહી શકાય. તો બસ, ધીસ ઇઝ જલ્પા સેઇંગ યુ ગુડ બાય, બટ યુ પીપલ ડોન્ટ ગો અવે, કારણ કે સ્ટુડિયોમાં વ્યૂઅર રેસિપી અને 10 મિનિટ્સ રેસિપી તમારી રાહ જોવે છે. બટ આફ્ટર ધીસ શોર્ટ